હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ એસએમબી ઓનર. એસએમબી ઓનરમાં આજે આપણે પિસ્તા મિલ્કશેકનું પ્રીમિક્સ પાવડર બનાવતા શીખીશું. જેના માટે આપણને ઇન્ગ્રીડિયન્ટ શું જોશે? 1 કપ સુગર, હાફ કપ મિલ્ક પાવડર પ્લસ 1 ટીસ્પૂન કોર્નફ્લાવર, 2 ટેબલ સ્પૂન ગ્લુકોઝ પાવડર, પિસ્તા એસેન્સ અને ગ્રીન કલર. આપણે મિક્સર લીધું છે. એમાં આપણે સુગર, મિલ્ક પાવડર, ગ્લુકોઝ પાવડર, વન ટીસ્પૂન પિસ્તા એસેન્સ અને 1 ટીસ્પૂન ગ્રીન કલર. આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું સ્ટાર્ટ સ્ટોપ મેથડથી. બધી શુગર બરાબર પીસાઈ જવી જોઈએ અને આમાં જેટલા બી ઇન્ગ્રીડિયન્ટ આપણે નાખ્યા છે, એડ કર્યા છે, એ સગલા બરાબર મિક્સ થઈ જવા જોઈએ. આપણે 7 to 8 ટાઈમ્સ સ્ટાર્ટ સ્ટોપ કરશું. જો આપનું પિસ્તા મિલ્કશેકનું પ્રીમિક્સ પાવડર રેડી છે. આને ડાયરેક્ટ મિલ્કમાં મિલાવવાનું છે અને પીવાનું છે. ઓકે, શુક્રન.